કેમ છો મારા ખાવાના શોખીન મિત્રો? સ્વાગત છે તમારું વારું પાણીમાં. મિત્રો, આજે આપણે બનાવશું ફરસાણની દુકાનમાં મળે એના કરતાં પણ ટેસ્ટી, ચટાકેદાર, અલગ જ મસાલા સાથે કાઠિયાવાડી બટેટા વડા. તો જોઈએ એની રેસીપી. બટેટા વડા બનાવવા માટે પહેલાં આપણે મસાલો બનાવી લેશું. એના માટે અહીં મેં 4 બટેટા લીધા છે. આ બટેટાને મેં બાફી અને ફોલી લીધા છે. હવે આપણે આ બટેટાનો છૂંદો કરી લેશું. બટેટાનો છૂંદો આપણે કરી લીધો છે. હવે આપણે આમાં બધા મસાલા એડ કરશું. એક મોટી ચમચી ભરીને આદુ મરચાં કોથમરીની પેસ્ટ એડ કરશું. 1 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરશું. 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરશું. થોડો ગરમ મસાલો એડ કરશું. 1 ચમચી સૂકા ધાણાને અધકચરા ખાંડીને એડ કરશું. 1 ચમચી કાચી વરિયાળી એડ કરશું. વરિયાળીથી ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. 1 ચમચી કાળા મરીને અધકચરા ખાંડીને એડ કરશું. 2 ચમચી જેટલો શેકેલા સિંગદાણાનો અધકચરો ભૂકો એડ કરશું. આ સિંગદાણાનો ક્રન્ચી ટેસ્ટ બટેટા વડામાં ખૂબ જ સરસ લાગશે. થોડા દાડમના દાણા એડ કરશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. થોડી ખાંડ એડ કરશું. અડધી ચમચી જેટલો આમચૂર પાવડર એડ કરશું. પછી બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. આમાં આપણે થોડા સફેદ તલ પણ એડ કરશું. સોરી મિત્રો, હું પહેલાં એડ કરતાં ભૂલી ગઈ હતી એટલે હવે એડ કરું છું. ફરીથી બરાબર મિક્સ કરી લેશું. પછી બનાવેલા મસાલામાંથી આપણે થોડો મસાલો લેશું અને આ રીતે ગોળ ગોળીઓ વાળી લેશું. આ રીતે આપણે બધા જ મસાલામાંથી ગોળીઓ વાળી લેશું. મિત્રો, આવી જ નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. આ રીતે આપણે બધા જ મસાલામાંથી ગોળીઓ વાળી લીધી છે. હવે આપણે એને સાઈડમાં રાખશું. પછી બટેટા વડાનો લોટ તૈયાર કરવા માટે એક બોલમાં આપણે 2 કપ ચણાનો લોટ લેશું. એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. થોડા અજમા એડ કરશું. થોડી હિંગ એડ કરશું. પછી એમાં 2 ચપટી જેટલા મીઠા સોડા એડ કરશું. મીઠા સોડા કે બેકિંગ સોડા કે સાજીના ફૂલ, તમે જે પણ કહેતા હોય એ 2 ચપટી જેટલા જ એડ કરવાના. પછી આપણે એને ફ્રીજના ઠંડા પાણીથી બાંધવાનો છે. જરૂરિયાત પ્રમાણે પાણી એડ કરતા જવાનું અને લોટને હલાવતા જવાનું. લોટને આપણે બહુ વધારે પડતો હલાવવાનો નથી. બસ લોટ થોડો પલળી જાય એટલો જ હલાવશું. કોઈ પણ ભજીયાના લોટને બહુ હલાવવો નહીં. આ રીતે થોડો જાડો જ રાખશું. હવે આપણે એને સાઈડમાં રાખશું. એક બાજુ મેં તેલને ગરમ થવા મૂકી દીધું હતું. એમાં આપણે આ બનાવેલા લોટને થોડો નાખી અને ચેક કરી લેશું કે તેલ ગરમ થયું છે કે નહીં. આ રીતે લોટ તરત જ ઉપર આવી જાય તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એને કાઢી લેશું. મિત્રો, આ રીતે તેલ એક વખત ગરમ થઈ જાય પછી આપણે જ્યારે બટેટા વડા મૂકવાની શરૂઆત કરીએ ત્યારે ગેસની ફ્લેમ સાવ ધીમી કરી નાખવાની છે. પછી આપણે તૈયાર કરેલા લોટમાં બનાવેલી બટેટા વડા માટેની ગોળીઓ આ રીતે લોટમાં બોળી ફરતી બાજુ લોટનું કોટિંગ કરી અને આ રીતે તેલમાં મૂકતા જશું. કડાઈમાં જેટલા સમય એટલા બટેટા વડા આપણે આ રીતે મૂકી દેશું. મિત્રો, હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલા બેલ આઇકનને ક્લિક કરો જેથી મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
કઢાઈમાં સમય એટલા બટેટા વડા મુકાઈ જાય પછી આપણે ગેસની ફ્લેમ થોડી વધારી અને મીડિયમ કરવાની છે. મીડિયમ તાપે જ બટેટા વડાને તળવાના છે, ફૂલ તાપે તળવાના નથી. બધા બટેટા વડા મુકાઈ જાય પછી તરત જ આપણે એને હલાવવાના નથી, થોડીવાર પછી આપણે એને પલટાવી લેશું. અને બીજી બાજુ પણ થોડીવાર માટે પાકવા દેશું. 5 થી 7 મિનિટમાં આપણા બટેટા વડા પાકીને તૈયાર થઈ જશે. પછી આપણે એને કાઢી લેશું. બન્યા છે ને મસ્ત, ખાવાનું મન થઈ જાય એવા. એક વખત બટેટા વડાને કાઢી લઈએ પછી બીજી વખત જ્યારે તમે બટેટા વડા મૂકવાની શરૂઆત કરો ત્યારે ગેસની ફ્લેમ ધીમી કરી નાખવાની છે અને પછી બટેટા વડા મૂકવાની શરૂઆત કરવી. બધા બટેટા વડા મુકાઈ જાય પછી આપણે ગેસની ફ્લેમ વધારી થોડી મીડિયમ કરવાની છે અને મીડિયમ તાપે જ બટેટા વડાને તળવાના છે. થોડીવાર પછી આપણે એને પલટાવી લેશું અને બીજી સાઈડ પણ 5 મિનિટ માટે પાકવા દેશું. 5 થી 7 મિનિટમાં આપણા બટેટા વડા પાકી જશે એટલે પછી આપણે એને કાઢી લેશું. તો તૈયાર છે આપણા ફરસાણની દુકાન કરતાં પણ ટેસ્ટી ચટાકેદાર બટેટા વડા અને સાથે ખજૂર આંબલીની ચટણી પણ. આ ખજૂર આંબલીની ચટણી બનાવવા માટેની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઉં છું, ત્યાંથી તમે જોઈ શકો છો. આપણે એને કાપીને પણ જોશું. બન્યા છે ને મસ્ત, જોતા જ મોંમાં પાણી આવી જાય એવા. મિત્રો, આ રીતે બનાવી ટેસ્ટ જરૂરથી કરશો અને તમારી કોમેન્ટ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી આપશો.